you. Into the previous lecture, we were discuss about network access method. Okay, we understood three different network access method. Okay, first one, carrier sends multiple access, CSMA. इमनी अंदर सुनो तू कि इमनी अंदर कोई पण पैकेट छे एक जगह थी बीजी जगह जारे सेंड करवो छे त्यारे पहला मीडिया नी वेट करवामां आवशे જ્યારે આપણે ટર્ન આવે ત્યારે આપણે સેન્ડ કરવાનું રહેશે એમની અંદર શું હશે કે બધા ટર્ન બાય ટર્ન પોતાના ડેટા છે એ સેન્ડ કરતું હશે જ્યારે આપણો ટર્ન આવે ત્યારે આપણે ડેટાને સેન્ડ કરવાના છે બરાબર હવે કોઈ બીજું ડેટા સેન્ડ કરે છે તો જ્યાં સુધી એમના ડેટા સેન્ડ નથી થતા ત્યાં સુધી આપણે વેઇટ કરવાની છે બરાબર ત્યાર પછી નેક્સ્ટ વન ટાઈપ આપણે જોયો CSMACD મીન્સ કે કેરિયર સેન્સ મલ્ટીપલ એક્સેસ વિથ કોલિઝન ડિટેક્શન ओके एमनी अंदर शू हतुं के कोलिजन डिटेक्शन मीन्स कोईपण डेटा ज्यारे एक जगह थी बीजी जगह सेंड करवामां आवे छे त्यारे साथे साथे जो कोई बीजू पण पोताना डेटा सेंड करे छे तो पहला ए पण ध्यान राखवामां आवशे के कोई बीजू डेटा सेंड करे छे के नहीं जो कोई बीजू डेटा सेंड करे छे तो आपणे आपणा डेटा ने स्टॉप करी देवा पड़शे आ रीते कोलिजन ने डिटेक्ट करवामां आवशे कोलिजन मीन्स अथड़ामण एक साथ बे डेटा एक साथ सेंड थे तो बे डेटा अथड़ाशे ने बे डेटा डिस्ट्रॉय थई जशे आवुं ना थाय एटले पहेला कोलिजन ने डिटेक्ट करवामां आवशे ने पछी डेटा ने सेंड करवामां आवशे त्यार पछी नेक्स्ट वन थर्ड टाइप आपणे जोई कैरियर सेंस मल्टीपल एक्सेस विथ कोलिजन अवॉइडन्स आमनी अंदर शुं हतुं के कोलिजन जे जनरेट थाय छे ने अवॉइड करवामां आवे पहेला कोईपण मेसेज सेंड करवा माटेनी रिक्वेस्ट मोकलवामां आवे ए रिक्वेस्ट क्यारे एक्सेप्ट थाशे ज्यारे आखो वे क्लियर हशे कोईपण पोताना डेटा सेंड नहीं करतु होय त्यारे आपणी रिक्वेस्ट एक्सेप्ट करी अने रिस्पोन्स प्रोवाइड करवामां आवशे त्यारे आपणे डेटा ने सेंड करवाना रहेशे जेथी आपणे जे कोलिजन छे एने अवॉइड करी शकीए कोईपण जातनुं कोलिजन जनरेट थाय नहीं तो आ रीते त्रण डिफरंट टाइप जोई नेटवर्क एक्सेस करवा माटेनी मेथड बराबर हवे त्यार पछी नेक्स्ट वन छे टोकन पासिंग मेथड आ जे टोकन पासिंग मेथड छे नेम परथी ज ख्याल आवे के आमनी अंदर कोई वस्तु पास करवानी हशे टोकन पास करवानुं छे शुं छे केवी रीते छे जोईए इन टोकन पासिंग स्कीम ऑल स्टेशन्स आर लॉजिकली कनेक्टेड इन द फॉर्म ऑफ अ रिंग एंड कंट्रोल ऑफ द एक्सेस टू द मीडियम इज परफॉर्म्ड यूजिंग अ टोकन शू कहे कि आज टोकन पासिंग मेथड है एमनी अंदर बधाज अलग अलग कम्प्यूटर है लॉजिकली कनेक्टेड हे क्या फॉर्मनी अंदर रिंग फॉर्मेटनी अंदर मीन्स के सर्कल अंदर बधा कम्प्यूटर एक बीजा जोड़े लॉजिकली कनेक्टेड हे बराबर अने आज कंट्रोल है ये एक्सेस करवामां आवशे कोना थ्रू एक टोकन थ्रू कंट्रोल एक बीजा ने पास करवामां आवशे A token is a special bit pattern or a small packet. A token શું છે એક ટાઈપની બીટ પેટર્ન છે કે પછી એક સ્મોલ પેકેટ છે જે બધા અલગ અલગ ડિવાઇસમાં પાસ કરવામાં આવશે યુઝલી સેવરલ બીટ્સ ઇન લેન્થ વિચ સર્ક્યુલેટ ફ્રોમ નોડ ટુ નોડ એક ટાઈપનું બીટ છે કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ એક નોડમાંથી બીજા નોડની અંદર સર્ક્યુલેટ કરવામાં આવે છે મોકલવામાં આવે છે ટોકન પાસિંગ કેન બી યુઝ્ડ વિથ બોથ બ્રોડકાસ્ટ એન્ડ સિક્વન્શિયલી કનેક્ટેડ ટાઈપ ઓફ નેટવર્ક આ જે ટોકન પાસિંગ મેથડ છે બે અલગ અલગ પ્રકારના નેટવર્કની અંદર યુઝ કરી શકાય છે બ્રોડકાસ્ટ નેટવર્ક કે પછી ટોકન રિંગ નેટવર્ક મીન્સ કે સિક્વન્શિયલી કનેક્ટેડ નેટવર્ક બેની અંદર એમનો યુઝ કરવામાં આવે છે ટોકન બસ શું છે અને ટોકન રિંગ શું છે એ તમે આગળના સેમેસ્ટરમાં ભણાવશો બસ ટોપોલોજી અને રિંગ ટોપોલોજી જો તમને યાદ હોય તો બરાબર આમાં પણ આપણે આગળ બ્રીફમાં જોશું ટોકન પાસિંગ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ ડિસ્ટ્રીબ્યુટેડ કંટ્રોલ એઝ ડિસ્કસ બિલો શું કહે છે આ એક ટાઈપનો ડિસ્ટ્રીબ્યુટેડ કંટ્રોલ છે કંટ્રોલને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે આ એક આનું એક એક્ઝામ્પલ આપું તો એ રીતે કહી શકાય કે તમે પાસિંગ ધ પાર્સલ ગેમ રમ્યા હશો બરાબર કે પછી આ ગેમ વિશે સાંભળ્યું હશે આમની અંદર શું હોય છે કે જેટલા પણ લોકો છે બધા એક રાઉન્ડ શેપની અંદર બેસશે બરાબર બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગશે અને એક પિલ્લો કે પછી કોઈ પણ એવી વસ્તુ છે એકબીજાને પાસ કરવામાં આવશે લાઇન બાય લાઇન રિંગ એક ગોળ રાઉન્ડમાં પાસ કરવામાં આવશે જ્યારે મ્યુઝિક સ્ટોપ થાય છે
ત્યારે આ જે પાર્સલ જેની પાસે હશે એમને કઈક ટાસ્ક પરફોર્મ કરવાનો થશે. આવું તમે સાંભળ્યું હશે ને, મે બી રેમાં પણ હશે બરાબર. તો સેમ એ જ પ્રોસેસ અહીંયા ટોકન પાસિંગ સિસ્ટમની અંદર થાય છે. ટોકન ફેરવવામાં આવશે, જેની પાસે ટોકન આવે છે એ પોતાના ડેટા નેટવર્કની અંદર શેર કરી શકશે, એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી શકશે બરાબર. આ વસ્તુ યાદ રાખજો, આના ઉપરથી તમારે આમનું ડિસ્ક્રિપ્શન લખી શકાશે. ઇન કેસ ઓફ ટોકન રિંગ, ટોકન ઇઝ પાસ્ડ ફ્રોમ અ નોડ ટુ અ ફિઝિકલી એડજસ્ટન્ટ નોડ. શું કહે છે કે આ જે ટોકન રિંગ મેથડ છે એમની અંદર ટોકન પાસ કરવામાં આવશે. એક જે નોડ છે એમની પાસે ટોકન છે, એ એનાથી કનેક્ટેડ બાજુનો જે નોડ છે એમને ટોકન પાસ કરશે, એમને ટોકન આપશે. ટોકન ઇઝ પાસ્ડ વિથ ધ હેલ્પ ઓફ ધ એડ્રેસ ઓફ ધ નોડ. ટોકન કેવી રીતે પાસ કરવામાં આવે છે, તો નોડનું જે એડ્રેસ છે એના ઉપરથી ટોકન એક જગ્યાએથી બીજી જગ્યાએ સેન્ડ કરવામાં આવે છે. વિચ ફ્રોમ ધ લોજિકલ રેન્જ, ઇન આઈધર કેસ અ નોડ કરન્ટલી હોલ્ડિંગ ધ ટોકન હેઝ ધ રાઇટ ટુ ટ્રાન્સમિટ. શું કહે છે કે જે નોડ પાસે ટોકન આવે છે એ પોતાના ડેટા ટ્રાન્સમિટ કરી શકશે, એમની પાસે ડેટા ટ્રાન્સમિટ કરવાનો રાઇટ મળી ગયો છે એવું કહેવાશે. જેની પાસે ટોકન આવશે એ પોતાના ડેટા ટ્રાન્સફર કરશે. વેન ઇટ હેઝ ગોટ ડેટા ટુ સેન્ડ, ઇટ રિમૂવ્સ ધ ટોકન એન્ડ ટ્રાન્સમિટ ધ ડેટા એન્ડ ધેન ફોરવર્ડ ધ ટોકન ટુ ધ નેક્સ્ટ લોજિકલ ઓર ફિઝિકલ નોડ ઇન ધ રિંગ. શું કહે છે, એકવાર કોઈ નોડ પાસે ટોકન આવે છે પછી એ શું કરશે, એ ટોકનને પકડી રાખશે અને ડેટાને એક જગ્યાએથી બીજી જગ્યાએ સેન્ડ કરી દેશે. પોતાના ડેટા એક જગ્યાએથી બીજી જગ્યાએ સેન્ડ થઈ ગયા છે સક્સેસફુલી, પછી શું કરશે, એ ટોકનને લઈ અને બાજુનો જે નોડ છે એમને પાસ કરી દેશે બરાબર. આ ટાઈપની આખી પ્રોસેસ થશે. ઇફ અ નોડ કરન્ટલી હોલ્ડ રિંગ, હોલ્ડિંગ ધ ટોકન હેઝ નો ડેટા ટુ સેન્ડ, ઇટ સિમ્પલી ફોરવર્ડ ધ ટોકન ટુ ધ નેક્સ્ટ નોડ. શું કહે છે, જો કોઈ નોડ એવો છે કે જેને પોતાના ડેટા સેન્ડ નથી કરવા, પોતાની પાસે ટોકન આવ્યું છે પણ ડેટા સેન્ડ નથી કરવા, તો એ શું કરશે, એ ડાયરેક્ટલી એ ટોકન છે એ બીજા નોડને પાસ કરી દેશે બરાબર. આ ટાઈપની આખી પ્રોસેસ થશે આમની અંદર. ધ ટોકન પાસિંગ સ્કીમ ઇઝ ઇફિશિયન્ટલી કમ્પેર્ડ ટુ ધ પોલિંગ ટેકનિક, બટ ઇટ રિલાયસ ઓન ધ કરેક્ટ એન્ડ રિલાયબલ ઓપરેશન ઓફ ઓલ ધ નોડ. શું કહે છે, ધ ટોકન પાસિંગ રિંગ ઇઝ ઇફિશિયન્ટ કમ્પેર્ડ ટુ પોલિંગ ટેકનિક. પોલિંગ ટેકનિક જે આપણે આગળ ભણવાની છે, બટ આ જે ટોકન પાસિંગ મેથડ છે એક ઇફિશિયન્ટ અસરકારક મેથડ છે, સારી રીતે વર્ક કરી શકે એ ટાઈપની મેથડ છે અને એક રિલાયબલ ઓપરેશન પ્રોવાઈડ કરે છે બધા જ નોડને બરાબર. ધેર એક્ઝિસ્ટ અ નંબર ઓફ પોટેન્શિયલ પ્રોબ્લેમ્સ સચ એઝ લોસ્ટ ટોકન, ડુપ્લિકેટ ટોકન એન્ડ ઇન્સર્શન ઓફ નોડ એન્ડ રિમૂવલ ઓફ ધ નોડ, વિચ મસ્ટ બી ટેકલ્ડ ફોર કરેક્ટ એન્ડ રિલાયબલ ઓપરેશન ઓફ ધ સ્કીમ. બટ ઘણી વખત એવું બને કે આ જે ટોકન રિંગ સિસ્ટમ છે એમની અંદર કોઈ લિમિટેશન, એમની પણ કોઈક લિમિટેશન છે, એમની અંદર પણ પ્રોબ્લેમ જનરેટ થઈ શકે. કેવા પ્રોબ્લેમ, તો કોઈ એક જગ્યાએથી ટોકન બીજી જગ્યાએ પાસ થાય છે, ઇન બિટવીન કે ટોકન લોસ થઈ ગયું, મીન્સ કે ટોકન ડિસ્ટ્રોય થઈ ગયું, ટોકન ડિલીટ થઈ ગયું કે ટોકન ખોવાઈ ગયું, એવું પણ બની શકે. કે પછી કોઈ વ્યક્તિ છે એ ખોટું વર્ક કરવાના ઈરાદાથી પોતાનું એક ડુપ્લિકેટ ટોકન ક્રિએટ કરી અને એ ટોકનને સેન્ડ કરે, એવું પણ બની શકે. કે પછી કોઈ નવો નોડ છે નેટવર્કની અંદર ઇન્સર્ટ થાય છે, આવા ટાઈમે પ્રોબ્લેમ જનરેટ થઈ શકે. કોઈ નોડ નેટવર્કની અંદર છે અને નેટવર્કમાંથી એ રિમૂવ થઈ જાય છે, તો આવા ટાઈમે પણ ટોકન પાસિંગ મેથડની અંદર પ્રોબ્લેમ જનરેટ થઈ શકે છે. બાકી આ એક એવી કરેક્ટ અને રિલાયબલ મેથડ છે કે જેનો યુઝ કરી અને નેટવર્કની અંદર સારી રીતે મલ્ટિપલ લોકો એકસાથે નેટવર્કને એક્સેસ કરી શકે છે, પોતાના ડેટા શેર કરી શકે છે. ઓકે, તો આ રીતે ટોકન રિંગ વર્ક કરે છે. પરફોર્મ ઓફ ટોકન રિંગ નેટવર્ક કેન બી રિપ્રેઝન્ટ બાય ટુ પેરામીટર, થ્રુપુટ વિચ ઇઝ અ મેઝર ટુ અ સક્સેસફુલ ટ્રાફિક એન્ડ ડીલે વિચ ઇઝ અ મેઝર ઓફ ટાઈમ બિટવીન વેન અ પેકેટ ઇઝ રેડી એન્ડ વેન ઇટ ઇઝ ડિલિવર્ડ. શું કહે છે કે આમની અંદર એક બે અલગ અલગ પેરામીટર રિપ્રેઝન્ટ કરવામાં આવે છે.
બધા જ અલગ અલગ નોડ છે એ સક્સેસફુલી ટ્રાફિકમાંથી પાસ થઈ શકે છે, ટ્રાફિકને સારી રીતે મેઝર કરી શકે છે અને એની જોડે ડીલે પણ કરી શકે છે. બધા જ અલગ અલગ નોડ છે પોતાનું, એમને પોતાનું પેકેટ રેડી રાખવાનું છે, જ્યારે પણ ટોકન આવે એટલે ડાયરેક્ટલી એ પેકેટ ડિલિવર કરી શકે એ રીતે એમને વર્ક પ્રોવાઈડ કરવાનું છે. તો આ રીતે ટોકન રિંગ મેથડ વર્ક કરે છે કે ટોકન પાસિંગ મેથડ વર્ક કરે છે. ત્યાર પછી નેક્સ્ટ વન આપણે જોઈએ, નેક્સ્ટ ટેકનિક છે નેટવર્ક એક્સેસ કરવા માટેની પોલિંગ ટેકનિક. પોલિંગ ટેકનિક શું છે અને કેવી રીતે વર્ક કરે છે એ જોઈએ. ધ મિકેનિઝમ ઓફ પોલિંગ ઇઝ સિમિલર ટુ ધ રોલ કોલ પરફોર્મ્ડ ઇન અ ક્લાસરૂમ. જસ્ટ લાઈક ધ ટીચર અ કંટ્રોલર સેન્ડ અ મેસેજ ટુ ઈચ નોડ ઇન ટર્ન. શું કહે છે કે આ જે મિકેનિઝમ છે, પોલિંગનો મિકેનિઝમ છે, એ આપણા ક્લાસરૂમની અંદર જે હાજરી પત્રક છે એના જેવું વર્ક કરે છે. જેવી રીતે હાજરી પત્રકને મેનેજ કોણ કરે છે, ટીચર મેનેજ કરે છે, સેમ એ જ રીતે અહીંયા નેટવર્કને એક કંટ્રોલર મેનેજ કરે છે, જે સર્વર છે એ મેનેજ કરે છે. સર્વર એક એક નોડને મેસેજ સેન્ડ કરશે, જેનો પણ ટર્ન આવશે એને મેસેજ સેન્ડ કરશે, જેની પાસે મેસેજ આવે છે એ પોતાના ડેટા ટ્રાન્સફર કરશે. જોઈએ કેવી રીતે થાય છે. ઇટ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ સેન્ટ્રલાઇઝ્ડ કંટ્રોલ ઇન રાઉન્ડ રોબિન ટેકનિક. આ એક રાઉન્ડ રોબિન ટેકનિકની જેમ વર્ક કરે છે, જેમાં સેન્ટ્રલમાં એક કંટ્રોલર હશે, સેન્ટરની અંદર એક કંટ્રોલર હશે, એક સર્વર હશે જે બધા જ અલગ અલગ નોડ છે એમનું કંટ્રોલિંગ કરતું હશે. ધ મેસેજ કન્ટેન્સ ધ એડ્રેસ ઓફ ધ નોડ બીઈંગ સિલેક્ટેડ ફોર ગ્રાન્ટિંગ એક્સેસ. શું કહે છે, આ જે મેસેજ છે એક જગ્યાએથી એક નોડમાંથી બીજા નોડને મેસેજ સેન્ડ કરવામાં આવશે. સર્વર અલગ અલગ નોડને મેસેજ સેન્ડ કરે છે, તો એના માટે બધા જ નોડનું એડ્રેસ સર્વર પાસે હશે. એમાંથી જે નેટવર્ક, જે નોડને નેટવર્ક એક્સેસ કરવા દેવાનું છે એમનું એડ્રેસ છે એ એડ્રેસ ઉપર મેસેજ સેન્ડ કરવામાં આવશે, બરાબર. ઓલધો ઓલ નોડ્સ રિસીવ ધ મેસેજ, ઓનલી ધ એડ્રેસ્ડ નોડ રિસ્પોન્ડ એન્ડ ધેન ઇટ સેન્ડ્સ ડેટા ઇફ એની. શું કહે છે કે બધા જ નોડને મેસેજ સેન્ડ થશે, બટ ડેટા કોણ સેન્ડ કરી શકશે, જેમની પાસે મેસેજ છે એ જ પોતાના ડેટા સેન્ડ કરી શકશે. જેમને પણ મેસેજ આપવામાં આવ્યો છે એ જ પોતાના ડેટા સેન્ડ કરી શકશે, જેનું એડ્રેસ મેસેજમાં આવ્યું છે એ જ પોતાના ડેટા સેન્ડ કરી શકશે. જો એમની પાસે ડેટા હશે સેન્ડ કરવા માટે તો એ સેન્ડ કરશે, જો નહીં હોય તો. ઇફ ધેર ઇઝ નો ડેટા યુઝલી અ પોલ રિજેક્ટ મેસેજ ઇઝ સેન્ડ બેક. જો કોઈ ડેટા પાસ કરવા માટે નહીં હોય, સેન્ડ કરવા માટે નહીં હોય, તો એ મેસેજ પાછો સર્વરને બેક કરશે, સેન્ડ બેક કરી દેશે, જેથી સર્વરને ખબર પડી જાય કે આમની પાસે કોઈ પણ ડેટા છે નહીં સેન્ડ કરવા માટે. આખી પ્રોસેસ કેવી થાય છે હું તમને કહું કે કોઈ પણ ટીચર છે ક્લાસરૂમની અંદર હાજરી પત્રકનો યુઝ કરી અને હાજરી પૂરે છે, બરાબર. એ નંબર બોલશે, રોલ નંબર બોલશે, ફોર એક્ઝામ્પલ 1, તો આખા ક્લાસને આ નંબર સાંભળવા મળશે 1 એમ. બટ યસ મેમ એમ કોણ બોલશે, જેનો રોલ નંબર 1 છે એ જ યસ મેમ એવું બોલશે. સમજાય છે હું શું કહેવા માંગુ છું. એ સેમ એજ પ્રોસેસ પોલિંગની અંદર થાય છે, જ્યાં ટીચર છે ત્યાં સેમ એજ રીતે સર્વર છે, બરાબર. ક્લાસરૂમની અંદર જ્યાં અલગ અલગ બધા સ્ટુડન્ટ્સ બેન્ચીસમાં બેઠા છે, સેમ એજ રીતે નેટવર્કની અંદર બધા અલગ અલગ ક્લાયન્ટ્સ કમ્પ્યુટર છે જે સર્વર જોડે કનેક્ટેડ છે. જેવી રીતે ટીચર રોલ નંબર બોલે છે 1, સેમ એજ રીતે નેટવર્કની અંદર સર્વર મેસેજ સેન્ડ કરે છે. આ જે મેસેજ છે એમાં એક એડ્રેસ લખેલું છે, બરાબર. આ મેસેજ સેન્ડ બધાને થશે. જેવી રીતે ટીચર રોલ નંબર બોલે છે 1 અને આખા ક્લાસને સંભળાય છે, સેમ એજ રીતે અહીંયા જે મેસેજ સેન્ડ કરવામાં આવશે એ નેટવર્કથી કનેક્ટેડ બધા જ કમ્પ્યુટરને મળશે, બરાબર. બટ એનો રિસ્પોન્સ કોણ આપશે, જેનો રોલ નંબર 1 છે એ. સેમ એજ રીતે નેટવર્કની અંદર જેનું એડ્રેસ મેસેજમાં છે એક જ નોડ રિસ્પોન્સ આપશે, એક જ નોડ પોતાના ડેટા એક જગ્યાએથી બીજી જગ્યાએ સેન્ડ કરશે. જો એમની પાસે ડેટા હશે સેન્ડ કરવા માટે તો સેન્ડ કરશે, જો નહીં હોય તો એ સર્વરને પાછો મેસેજ કરશે
के आवा कोई डेटा मारी पासे सेंड करवा माटे नथी, एटले सर्वर ने खबर पड़ी जासे के एने हवे आगळना नोड ने मेसेज करवानो छे। आ टाइपनी आखी प्रोसेस थशे पोलिंगनी अंदर, बराबर। इफ देर इज नो डेटा, यूजली पोल रिजेक्टेड मैसेज इज सेंड बेक। इन दिस वे ईच नोड इज इंट्रोगेटेड इन अ राउंड रॉबिंग फेशन वन आफ्टर द अदर फॉर ग्रांटिंग एक्सेस टू द मीडियम। आज रीते राउंड रॉबिंग टेक्निक वर्क करे छे। राउंड नी अंदर बधा क्लाइंट छे कनेक्टेड हशे, बधाने लाइन बाय लाइन मैसेज सेंड करवामां आवशे, अने जेमने पण एक्सेस ग्रांट करवामां आव्युं छे ए मीडियम छे पोताना डेटा सेंड करी शकशे। ध फर्स्ट नोड इज अगेन कोल्ड वेन द कंट्रोलर फिनिश विथ द रिमेनिंग कोड। શું કહે છે કે બધા જ ના ડેટા સેન્ડ થઈ ગયા છે પછી પાછો કંટ્રોલ ફર્સ્ટ નોડ પાસે આવશે। રાઉન્ડ ની અંદર છે એટલે રાઉન્ડ કન્ટિન્યુઅસલી ફેરા કરશે, બરાબર। એકવાર લાસ્ટ નોડે ડેટા સેન્ડ કરી દીધા પછી મેસેજ પાછો ફર્સ્ટ નોડ થી પાછો સ્ટાર્ટ થશે, ફર્સ્ટ નોડ પાસે કંટ્રોલ આવી જશે અને પોતાના ડેટા સેન્ડ કરવા છે તો એ કરી શકશે। તો પોલિંગ સ્કીમ હેઝ ધ ફ્લેક્સિબિલિટી ઓફ આઈધર ગિવિંગ ઇક્વલ એક્સેસ ટુ ઓલ ધ નોડ ઓર સમ નોડ મે બી ગિવન હાયર પ્રાયોરિટી ધેન અધર। ઇન અધર વર્ડ્સ પ્રાયોરિટી ઓફ એક્સેસ કેન બી ઇઝીલી ઇમ્પ્લિમેન્ટેડ। આ જે પોલિંગ ટેકનિક છે એમની અંદર ફ્લેક્સિબિલિટી પ્રોવાઈડ કરે છે। ક્યારેક એવું બને કે કોઈ નોડને વધારે એક્સેસની જરૂર હોય, વધારે ટાઈમની જરૂર હોય તો બધો જ જે રાઇટ બધા જ રાઇટ્સ છે એ જે તે નોડને આપી દેવામાં આવે। ઘણી વખત એવું બને કે કોઈને આજે મેસેજ સેન્ડ કરે છે એમની રિક્વાયરમેન્ટ નથી, ડેટા સેન્ડ કરવાની રિક્વાયરમેન્ટ નથી તો એમને મેસેજ સેન્ડ ન કરે તો પણ ચાલે, કોઈને હાયર પ્રાયોરિટી આપી દેવામાં આવે તો પણ ચાલશે અને કોઈને લો પ્રાયોરિટી આપવામાં આવશે તો પણ એ સારી રીતે વર્ક કરશે, બરાબર। પોલિંગ કેન ઓલ્સો બી એકમ્પ્લિશ્ડ વિધાઉટ અ સેન્ટ્રલ કંટ્રોલર, હિયર ઓલ સ્ટેશન્સ રિસીવ સિગ્નલ્સ ફ્રોમ અધર સ્ટેશન એઝ શોન ઇન ફિગર બિલો। સ્ટેશન્સ ડેવલપ પોલિંગ ઓર્ડર લિસ્ટ યુઝિંગ સમ પ્રોટોકોલ। શું કહે છે, જો આ જે ફિગર છે એમની અંદર તમે જોઈ શકો છો આમાં કોઈ કંટ્રોલર નથી, ઇન બિટવીન કોઈ એવું ડિવાઇસ નથી કે જે મેસેજ સેન્ડ કરે અને જે તે નોડ છે પોતાના ડેટા શેર કરી શકે। તો આમની અંદર શું થશે, આમની અંદર એક એક નોડને સિગ્નલ પાસ કરવામાં આવશે, જે સિગ્નલ રિસીવ કરે છે એ પોતાના ડેટા ટ્રાન્સફર કરશે ઓર્ડરની અંદર, એક પછી બીજાને, બીજા પછી ત્રીજા, ત્રીજા પછી ચોથા, ને એ રીતે લાઇન બાય લાઇન બધાને સિગ્નલ પાસ આઉટ કરવામાં આવશે। આમની અંદર કોઈ સેન્ટ્રલ કંટ્રોલર નથી કે જે આખું કંટ્રોલિંગ કરે, વિધાઉટ કંટ્રોલર પણ પોલિંગ ટેકનિક છે એ સારી રીતે પોતાનું ટાસ્ક પરફોર્મ કરી શકે છે। તો આ રીતે અલગ અલગ નેટવર્ક એક્સેસ મેથડ વર્ક કરે છે।